હાય એવરીવન, મારી ચેનલમાં તમારું સ્વાગત છે। આજે હું તમારી સાથે શેર કરવાની છું કંદોઈની દુકાનમાં જે પરફેક્ટ ફાફડા મળે છે તેની રેસીપી। તમે અહીંયા જોઈ શકો છો કે મારા ફાફડા એકદમ લાંબા અને ક્રન્ચી બન્યા છે અને આવા ફાફડા બનાવવા ઘરે ખૂબ જ આસાન છે। તો ચાલો એકદમ માર્કેટ જેવા ફાફડા બનાવવાનું શરૂ કરીએ। એક મોટા વાસણની અંદર આ રીતે 2 કપ ભરી અને ચણાનો લોટ લેવાનો છે। ચણાના લોટને મેં ચાળીને લીધો છે। તો તમે અહીંયા જોઈ શકો છો કે આ રીતનો એકદમ ઝીણો હોય તેવો ચણાનો લોટ લેવાનો છે, કકરો લોટ લેવાનો નથી। હવે આપણે તેની અંદર સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું છે અને થોડા સારા પીળા રંગ માટે આપણે તેની અંદર પિંચ જેટલી હળદર એડ કરવાની છે, વધારે હળદર એડ કરવાની નથી। પિંચ જેટલી હિંગ એડ કરી દઈશું, જેના લીધે ફાફડાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે। અને મોણ માટે 1 મોટી ચમચી ભરી અને તેલ એડ કરવાનું છે। હવે આ બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લેવાની છે। આ બધી વસ્તુ સારી રીતે મિક્સ થઈ જાય પછી તેની અંદર 1 ચપટી ભરી અને ખાવાનો જે મીઠો સોડા હોય છે તે એડ કરવાનો છે। સોડા વધારે પડી ના જાય તેનું ખાસ ધ્યાન રાખવું, નહીં તો ખાતી વખતે તમને સોડાનો ટેસ્ટ આવશે। તો સોડા એડ કર્યા પછી આપણે તેને સારી રીતે મિક્સ કરી લઈશું અને આ રીતે થોડું પાણી એડ કરી અને સરસ મજાનો થોડો સોફ્ટ હોય તેવો લોટ બાંધી લેવાનો છે। બધું જ પાણી એકસાથે એડ કરવું નહીં, આપણે થોડું પાણી એડ કરીને લોટ બાંધીશું। તમે અહીંયા જોઈ શકો છો કે લોટ મારા હાથે ખૂબ જ ચોંટી રહ્યો છે। તો ચણાનો લોટ હોય છે તે થોડો ચીકણો હોય છે, તો આ રીતે એકવાર હાથ ધોઈ અને પછી તેને તેલથી થોડો ગ્રીસ કરી લેવાનો અને આ રીતે લોટ બાંધશો તો તમારા હાથે લોટ નહીં ચોંટે। આપણે લોટને 5 થી 6 મિનિટ સુધી સરસ રીતે મસળવાનો છે। તો આ રીતે 5 થી 6 મિનિટ થઈ ગઈ છે। તો તમે અહીંયા જોઈ શકો છો કે મારો લોટ છે તે સરસ મજાનો થોડો સોફ્ટ હોય તેવો થઈ ગયો છે, થોડો કલર પણ ચેન્જ થઈ ગયો છે। તો હવે તેની ઉપર આ રીતે 1 નાની ચમચી ભરી અને અજમો એડ કરવાનો છે। અજમો એડ કર્યા પછી લોટને ફરીથી આપણે બીજી 5 થી 6 મિનિટ સુધી સરસ રીતે મિક્સ કરી લઈશું, જેથી કરીને અજમો અને જે લોટ છે તે સરસ રીતે મિક્સ થઈ જાય। તો તમે અહીંયા જોઈ શકો છો કે એકદમ પરફેક્ટ મારો લોટ બનીને રેડી થઈ ગયો છે। તો હવે આપણે તેની અંદરથી આ રીતે થોડો લોટ લઈશું અને આ રીતે થોડું સિલિન્ડ્રિકલ શેપ હોય તે રીતનું બનાવી લઈશું અને પાછળના ભાગેથી થોડું દબાવી લેવાનું છે। આપણે ફાફડા પાડવા માટે આ રીતે જે લાકડાનું બોર્ડ આવે છે તે યુઝ કરવાનું છે। તો હાથની જે પાછળનો ભાગ છે તેને આપણે થોડું પ્રેસ કરીશું અને આ રીતે બોર્ડની ઉપર ફેલાવી લેવાનું છે। તો તમે જોઈ શકો છો કે મેં આ રીતે પાછળની હથેળીના ભાગથી તેને ફેલાવી લીધું છે અને આ રીતની કોઈ શાર્પ ચપ્પુ હોય તેનાથી આપણે તેને ઉખાડી લેવાનું છે। તો તમે જોઈ શકો છો કે મારું ચપ્પુ એકદમ શાર્પ છે અને એક જ ડાયરેક્શનની અંદર આપણે તેને આ રીતે ઉખાડી લઈશું। તો તમે જોઈ શકો છો કે મારો અહીંયા પરફેક્ટ ફાફડો બનીને રેડી થઈ ગયો છે। તો બસ આ રીતનું જ હોવું જોઈએ। હું તમને ફરીથી એકવાર બીજો બનાવીને બતાવી દઉં। તો આ રીતે ફરીથી આપણે થોડો લોટ લઈશું અને હથેળીનો જે પાછળનો ભાગ છે તેનાથી થોડું પ્રેસ કરી લઈશું અને એ પ્રેશર આગળ આપતા જવાનું છે અને આપણો જે ફાફડો છે તેને બોર્ડ પર આ રીતે ફેલાવતા જવાનું છે। તો તમે જોઈ શકો છો કે ફાફડો બનીને રેડી થઈ ગયો છે। પાછળનો ભાગ થોડો જાડો છે, જેથી કરીને હું કટ કરી રહી છું, તમે તેવું કરી શકો છો અને શાર્પ નાઇફની મદદથી આ રીતે એક જ ડાયરેક્શનની અંદર આપણે તેને નીચેથી ઉખાડી લેવાનો છે। તો આપણો પરફેક્ટ ફાફડો બનીને રેડી થઈ ગયો છે। તો હવે આપણે તેને તેલમાં તળવાનો છે, તો તેની પ્રિપેરેશન કરી લઈએ। તેલ સરસ મજાનું ગરમ થઈ ગયું છે। તો આ રીતે જે ચોપિંગ બોર્ડ ઉપર નીચેનો ભાગ હતો તે તેલમાં પણ નીચે જ મૂકવાનો છે અને ઉપરનો ભાગ ઉપર રાખવાનો છે। તો તમે જોઈ શકો છો કે હું આ રીતે એક મોટું જે બ્રોડ હોય તેવા વાસણની અંદર તળી રહી છું। તો આ રીતે થોડું મોટું બ્રોડ હોય તેવું વાસણ લેવાનું છે, જેથી કરી અને ફાફડાનો જે શેપ છે તે બહાર જેવો હોય છે તેવો જ બને। તો આ રીતે એકવારમાં જેટલા ફાફડા આવે તેટલા આપણે તળી લેવાના છે। ફાફડાને તળાતા બહુ વાર લાગતી નથી, તો 1-2 મિનિટ પછી આપણે તેને આ રીતે ફ્લિપ કરી લઈશું। તમે જોઈ શકો છો કે મેં ફાફડાને ફ્લિપ કરી લીધા છે। ફાફડાને તળાતા માત્ર 3 થી 4 મિનિટ જેટલો ટાઈમ લાગે છે। તમે જોઈ શકો છો કે તેની સરફેસ પર થોડો કલર ચેન્જ થઈ ગયો છે। તો ફાફડા અહીંયા તળાઈ ગયા છે અને હવે આપણે તેને બહાર કાઢી લેવાના છે। તમે જોઈ શકો છો કે એકદમ ક્રિસ્પી અને ક્રન્ચી ફાફડા બનીને રેડી થઈ ગયા છે। તો બસ આ રીતે આપણે બધા જ ફાફડાને તળી લેવાના છે અને અહીંયા આપણે તેલનું જે ટેમ્પરેચર છે તે લો ટુ મીડિયમ હીટ પર રાખવાનું છે, જેથી કરી અને ફાફડાનો કલર જલ્દીથી ચેન્જ ના થઈ જાય અને તે એકદમ ક્રિસ્પી બને। તો અહીંયા મારા બધા જ ફાફડા બનીને રેડી થઈ ગયા છે।
તમે એને જલેબીની સાથે સર્વ કરી શકો છો. જો તમને મારા ફાફડાનો વિડીયો પસંદ આવ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી અને તેની પાસે જે બેલ આઇકન છે તેને દબાવી લો, જેથી કરી અને મારી બધી જ નવી રેસીપીની અપડેટ્સ તમને જલ્દીથી મળે. થેન્ક્સ ફોર વોચિંગ માય વિડીયો. બાય.